નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ રેલ કાંઠિયાવાડી ટેસ્ટમાં તમારું સ્વાગત છે. ને આજે આપણે ભરેલા ભીંડે ભરેલા એટલે મીન્સ કે આપણે ભીંડીને પહેલાં આપણે શેકી લઈશું, પછી તેને ગ્રેવીમાં દહીં ગ્રેવીમાં વઘારશું. આ શાકનું નામ છે દહીં ગ્રેવીવાળા ભીંડાનું શાક. આખો ભીંડાનું છે અને તમને ખાવાની ખૂબ મજા આવશે. મારું ફેવરેટ શાક છે અને ખૂબ મજા આવશે. તો આપણે આખો વિડીયો તમને બતાવીએ તે પહેલાં આપણો નવા હો ચેનલમાં તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, એક લાઇક જરૂર કરજો, જેથી અમને નવો વિડીયો બનાવવામાં ઉત્સાહ વધે. ફલો ત્યારે રેસીપી બતાવીએ. 500 ગ્રામ જેટલો ભીંડો લઈ લીધો, એને સરસ રીતે સારા પાણીમાં ધોઈ નાખી. હવે તેને આપણે કોરો થઈ ગયો છે. હવે તેને આપણે આ રીતે એક કાપશું, આ કાપશું અને સહેજ અમથો આવો ચેકો પાડી દેવું. આની અંદર માત્ર મીઠું નાખવાનું છે અને મરચું નાખવાનું અને છેકી લેવાનું છે. તેલ આવી ગયું છે, આપણો ભીંડો મેકી દઈએ. નોર્મલ આપણે ફ્રાય કરવાનો છે. ઓછા તેલની અંદર આપણે આખો શેકાઈ જવો જોઈએ તે રીતે કરવાનું છે. આપણે નથી મીઠું નાખ્યું, નથી કાંઈ નહીં, માત્ર થોડું એવું તેલ નાખ્યું અને થોડી એવી સેકન્ડમાં તાપ થોડો ધીમો રાખવો. તો હવે તમે જોઈ શકો છો આપણો જે ભીંડો છે એકદમ શેકાઈ ગયો છે, ફર્સ્ટ ક્લાસ. તો હવે આપણે આ બધું જે ભીંડો શેકાઈ ગયો છે તે બહાર કાઢી લઈશું. આ રીતે તવીને આપણે થોડો શેકાય છે આપણો ભીંડો. તો આપણે તેલ નાખી દીધું છે 50 ગ્રામ જેટલું, આખું જીરું, સૂકું મરચું, થોડી એવી આપણે જે સ્પેશિયલ બનાવરાવેલી છે હિંગ, જે આપણો વઘારને એકદમ સુગંધિત કરે છે. આની અંદર આદુ, લાલ મરચાં, ડુંગળી અને ટમેટાની પેસ્ટ છે. અને બધું મિક્સ કરી દેવી. આ બધી પેસ્ટ એટલે ભેગી કરી છે, બધી પેસ્ટ એકદમ એકસાથે ભળી જાય. નકર આપણે બધી એક એકને પહેલાં આપણે ફ્રાય થાય પછી આપણે એક પછી એક ગ્રેવી નાખતા હોય છે. આમાં આપણે થોડોક સુધારો કર્યો. આ ગ્રેવી આપણે જો આ રીતે ઊંધો ઓલો મારવાનો છે એટલે ગ્રેવી ટમેટાની એકદમ જોરદાર થાય, તમે જોઈ શકો છો. આની અંદર નથી આપણે હળદર નાખવાની કે નથી કોઈ પણ પ્રકારનો ગરમ મસાલો નાખવાનો. આ દહીં ભીંડી બનાવવાની પણ એકદમ તમને એમ થાય કે નહીં ખાતા રહી જાય. આ થોડીક રહી ગઈ છે ગ્રેવી, તે નાખી દીધી. આની અંદર આપણે 3 ડુંગળી લીધી, 2 લાલ મરચાં લીધા, અડધો ઇંચ જેટલું આદું લીધું અને લસણ હતું 8 થી 10 કળી. આ ગ્રેવી ચડે ત્યાં લગીને આપણે લાલ મરચું તૈયાર લેવી, કશ્મીરી મરચું આપણે નાખવાનું છે અંદર અને દહીં તૈયાર રાખીએ. જરૂરિયાત મુજબ મીઠું. આપણે ધીમા તાપે ગ્રેવી ચડી રહી છે. આ જે લાલ મરચું છે ને એ નાખ્યું છે, ખાસ કરીને અત્યારે શિયાળામાં જ આવે છે આ મરચું. થોડીક જાડી સાલનું હોય પણ ખાવાની ખૂબ મજા આવે છે. 1 ચમચી જેટલું આપણે કશ્મીરી મરચું નાખી રહ્યા છે અંદર. જોઈ શકાય છે આપણે કશ્મીરી મરચું નાખ્યું, શાકનો આખો કલર જ ચેન્જ થઈ ગયો. ઘડીક આપણે ગ્રેવી પાકવા દઈએ. ભીંડી જે ફ્રાય કરી છે તમે જુઓ, નોર્મલ ફ્રાય કરી પણ એકદમ બધી એકદમ પોચી મસ્તી કાશી ખાવી હોય તો મજા આવે તેવી. હવે ભીંડી બધી આપણે નાખી દઈએ અંદર. હવે આપણે અંદર થોડુંક દહીં નાખી દઈએ. આ છે આપણું દહીં. દહીંને સરસ રીતે આપણે ફેટી લઈશું અંદર. આ દહીં ભીંડીની અંદર આપણે જામેલું આવું દહીં નાખો, તમને ખૂબ ખાવાની મજા આવે. તાપ હાવ બંધ જ કરી દેવાનો છે
આપણે તાપ હાફ બંધ જ છે અને અમે જો આપણું દહીં ભીંડીનું શાક એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે એને ઘડીક 2-5 મિનિટ ચડવા દઈશું અને ખાલી ધાણા જીરું એક મિક્સ કરવાનું રહેશે. આપણે ધાણા જીરું પણ આપણે નાખી દઈએ. આમાં આપણે પાણી એક ટીપું નથી નાખવાનું. અને આ શાક મિત્રો તમે છે ને રોટલો હોય ને બાજરાનો, ભાખરી હોય, રોટલી હોય, હારે લુખ્ખું ખાઈ શકો તેવું શાક બનશે. તો આપણે માથેથી આ કૂણું માખણ જેવું લસણ છે તે આપણે નાખી દઈએ. ત્યાં ખાવાનો ટેસ્ટ થોડોક સારો લાવશે. કોથમરી તો આવશે જ તે, પણ ગરમ ગરમ શાક હોય તો અંદર આ કૂણું માખણ જેવું છે લસણ, ને મજા આવી જાય તેવું. આવી ગઈ આપણી કોથમરી અને કોથમરી નાખી દઈએ એટલે આપણું શાક કમ્પ્લીટ. ભરેલા દહીંવાળી ભીંડી. આ મિત્રો તમે સારી હોટલોમાં જાઓ ને તો તમને આ રીતનું શાક નથી મળતું. અને આ ફોકસ કરતો ભાઈ, જો આ એકદમ અત્યારે આપણો ચૂલો બંધ છે, ખાલી ધીમા તાપે એમને સડી રહ્યું છે અને બહાર જો તેલ એક જોબ કરી રહ્યું છે. પરફેક્ટ આપણું શાક સડી ગયું છે. હવે આ લસણ ને કોથમરી આપણે મિક્સ કરી દઈએ અને હવે આપણે ટેસ્ટ કરીને બતાવીશું. તો મિત્રો આપણે દહીં ભીંડો, અત્યારે ભીંડાની સિઝન છે, જે હજી 1 મહિનો ભીંડો ખાવા એવો આવશે અને કૂણો માખણ રેખો. આપણે દહીં ભીંડાની શાક બનાવ્યું છે મિત્રો, તમને કલ્પના પણ ન કરી શકો. જો 1 નંબરનું શાક છે, ખાવાની ખૂબ મજા આવે છે. હું ટેસ્ટ કરું છું. જોરદાર શાક છે. લુખ્ખું ખાઈ જાવ નહીં બાબુ. મેં જો રોટલો બનેલો આવી ગયો છે, હું તમારી સમક્ષ ખાવ અને તમને બતાવી રહ્યો છું. જો લુખ્ખું ખાવાની મજા એટલા માટે આવી રહી છે, જે આ મરચું છે ને એની કમાલ આ શાકની અંદર છે. કેમ કે આ મરચું આમ તમે ખાવ તમને તીખું લાગશે, પણ જો એને તેલની અંદર કકડાઈ જાય, તળાઈ જાય ગ્રેવીમાં, તો આ ખાટું મીઠો સ્વાદ આપશે. સાથે આપણે ટમેટાની ગ્રેવી રાખી હતી, ડુંગળીની રાખી હતી, આદુની, લસણની, આ બધી મિક્સ ગ્રેવી કરીને વઘાર્યું ને, એટલે આનો સ્વાદ કે ખટ મીઠો અને સાથે દહીં વળે છે. એટલે આમ જો છે ખાટું મીઠું ટેસ્ટી ખાવાવાળા હોય ને એના માટે આ શાક એવરગ્રીન 1 છે. અને તમે એકવાર ઘરે ટ્રાય કરો ને પછી તમે મને કહેજો. આ મરચું ગોતો બજારમાંથી. જો ગોહિલવાડમાં હો તો આ મરચું તમને ઇઝી મળી જાય, ગોંડલ લગી ના મળી જાય. એટલે સુરત, મુંબઈ આવે કે મને નથી ખબર, પણ આવીને ગોંડલ લગીને મેં તપાસ કરી ત્યાં બધે મળે છે. એટલે એકવાર તમે બનાવો અને જો મારી રેસીપી સારી લાગી તો એક લાઇક આપજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ભૂલતા નહીં. ફરી મળશું નેક્સ્ટ વિડીયોમાં. જય ભારત, જય હિન્દ.